તમારું આજના આપણે જબરદસ્ત એટીટ્યુડ સ્ટેટસ વિડિયોની અંદર તો આજે આપણે તમને પ્રોજેક્ટની અંદર એક એટીટ્યુડનું સ્ટેટસ બનાવતા શીખડાવીશું તો ડેઈલી આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડિયો બનાવશું દરેક નવા પ્રોજેક્ટને અપડેટ માટે બસ ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે ઘંટીનું આઇકન છે દબાવી ચેનલ સાથે જોડા દેજો તમને રોજ નવા પ્રોજેક્ટનું નોટિફિકેશન તે મળી જશે તો આજનો જે તમને વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઈક કરજો તમારા ફ્રેન્ડ મિત્ર હોય તેની સાથે વિડિયોને શેર કરજો તો ચાલો આજનું જે આપણું સ્ટેટસ છે તે તમને શીખડાવીએ હો હવે નક્કી કરી લીધી ઘરથી જેમ તેમ નથી જીવવી હવે નક્કી તો ડેમોની તમે જે સ્ટેટસ જોયું છે એવો વિડીયો તમે એક ફૂલ પ્રોજેક્ટની અંદર બનાવતા શીખી શકશો અને પ્રોજેક્ટ માટે પણ તમારે ક્યાંય જવાની જરૂર નથી ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળશે ફૂલ પ્રોજેક્ટ એડ કરી લેજો એડ કરશો આ તમારી પાસે ખોલીને આવશે રેડી અહીંયા આગળ તમને જે ઇમેજ દેખાડ્યો છે આખો ઇમેજ તમને અહીંયા આગળ મળી જશે રેડી સપના તમને આગળ જે મેઇન ઇમેજ દેખાડ્યો છે આનું એક બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરેલું છે ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે કઈ રીતે રિમૂવ કરવું તમને ન ખબર હોય તો તમે ગૂગલમાં જજો રિમૂવ બીજી લખશો તો પણ તમારી પાસે આવી જશે ને ત્યાંથી ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકશો તો અહીંયા આગળ જે એક ઇમેજ છે આના પર તમારે ક્લિક કરવાનું છે ત્યાર પછી કલર ફિલ્મમાં તમારે જવાનું છે નીચે જે નંબર છે આ લખ્યું છે મીડિયા આના પર ક્લિક કરવાનું છે સિલેક્ટ મીડિયા એના ઉપર તમારા ફોનમાં જે ફોટા છે ખોલીને આવશે હવે તમે જ્યાં એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરો તમારી પાસે જે પણ ફોટો હોય તે ફોટો તમારે આગળ એક એડ કરવાનો રહેશે રેડી જે પણ તમારો ફોટો હોય આખો ઊભી સાઈઝમાં તેવો તમારે એક ફોટો લેવાનો રહેશે આપણે એક ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરીશું તો આપણો ફોટો અહીંયા આગળ આવી જશે રેડી હવે ફોટાને સેટ કરવા માટે તમારે શું કરવું તો તમારે અહીંથી તમે જો નીચે આ રીતે ટપકું દેખાડ્યું છે ફોટાનું આના પર આ જે ટપકું છે ચોરસ આનાથી તમે ફોટો નાનો કરી શકશો વિશેષ નાનો કરી તમારે આગળ આ ફોટાના વચ્ચે લઈ લેવાનો છે ઉપરથી ફોટો કટ થઈ રહ્યો છે ઉપરનું જે ટપકું દેખાડ્યું છે અહીંથી ફોટાને આ રીતે મોટો કરી શકશો અને અહીંયા આગળ રાખી દેવાનો રહેશે તમારે રેડી આ પ્રમાણે વચ્ચે આપણે રાઉન્ડની વચ્ચે આ રીતે રાખી દીધું છે રેડી આ રીતે એક ફોટો તમારો આગળ સેટ થઈ ગયો છે બાકી જાઓ ગોળ રાઉન્ડની અંદર તમે જે ફોટા દેખાડ્યા છે તેના માટે તમારે ગ્રુપમાં જવાનું રહેશે આ જેટલા પણ ગ્રુપ છે બધાની અંદર તમને એક ઇમેજ જોવા મળશે તો એના માટે તમારે શું કરવાનું રહેશે તો બસ આ જે ગ્રુપ છે લખેલું એના પર ક્લિક કરી અહીંયા આગળ એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપ લખેલું એના પર ક્લિક કરજો આગળ તમે ક્લિક કરશો એટલે તમારી પાસે આ રીતે નીચે ઇમેજ આવશે ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે નીચે જે નંબર છે આ લખ્યું સિલેક્ટ મીડિયા એના પર ક્લિક કરવાનું છે તમારી ગેલેરી ઓપન થઈને આવી ગઈ છે હવે તમારે જે ફોટો લેવો હોય તો ફોટો તમે આગળ સિલેક્ટ કરી લેશો તમારો ફોટો આગળ એડ થઈને આવે છે રેડી બસ આ રીતે તમારે આગળ જેટલા પણ ગ્રુપ છે બધા ગ્રુપની અંદર જઈ એક પછી એક તમારા ફોટાને સેન્ડ કરી લેવાનો છે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો વિડીયો તમારો સેવ થઈને આવી જશે તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો વધારે વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો મળીશું એક નવા વિડીયોની અંદર ચાલો જી ગુડ બાય